નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ રંગીલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ બટેટા ભૂંગળા। જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં। તો ચાલો આપણે બટેટા ભૂંગળા બનાવવાની શરૂઆત કરી લઈએ। અહીંયા મેં 750 ગ્રામ એક સરખા બટેટા લઈ લીધા છે। એને આપણે કુકરમાં 3 સીટી થાય ત્યાં સુધી બાફવા દઈશું। તો અહીંયા મેં કુકરમાં બટેટા નાખીને ડૂબી જાય ત્યાં સુધી આપણે એમાં પાણી ઉમેરીશું। તો ઢાંકણ ઢાંકીને આપણે 2 થી 3 સીટી થવા દઈશું। તો બટેટા સાથે ખાવા માટે આપણે અહીંયા ભૂંગળા તળી લઈશું। આ જ રીતે આપણે બધા ભૂંગળા તળી લઈશું। ભૂંગળા સરસ રીતે તળીને તૈયાર થઈ ગયા છે। તો હવે આપણે બટેટાનો વઘાર કરીશું। બટેટાના વઘાર માટે મેં અહીંયા 2 ચમચી કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે, 1 લીંબુનો રસ અને 2 ચમચી લસણ ખાંડીને લઈ લીધું છે। વઘાર માટે આપણે 2 મોટી ચમચી લાલ મરચું લઈ લીધું છે, એને આપણે પલાળી લઈશું જેથી કરીને વઘારમાં બળી ન જાય। તો એમાં આપણે થોડુંક પાણી ઉમેરીને પલાળી દઈશું। વઘાર માટે એમાં હું 1 ચમચા જેટલું તેલ લઉં છું। આપણું તેલ ગરમ થઈ ગયું છે તો એમાં હું મોટી 2 ચમચી લસણ ઉમેરીશ। અહીંયા બટેટા આપણે લસણિયા કરવાના છે એટલે મેં 2 મોટી ચમચી લસણ લઈ લીધી। તમને લસણ ના ભાવતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો। હવે આપણું લસણ સંતળાઈ ગયું છે તો એમાં મરચું ઉમેરી દઈશું। આપણું મરચું બળી ન જાય એટલા માટે આપણે હલાવતા રહેવાનું છે। મરચું સંતળાઈ જાય પછી આપણે એમાં બટેટા ઉમેરીશું। આપણું મરચું સંતળાઈ ગયું છે તો એમાં હવે આપણે 1 લીંબુનો રસ ઉમેરીશું અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું। આપણું મરચું સંતળાઈ ગયું છે તો એમાં હવે આપણે બટેટા ઉમેરી દઈશું। આપણે બટાટા સરસ રીતે મસાલામાં મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હળવા હાથે હલાવશું। તો આપણા સરસ મજાના બટેટા તૈયાર છે। આપણા સરસ મજાના બટેટા બનીને તૈયાર છે। આપણા બટેટા ભૂંગળા તૈયાર છે। જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં।